નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે ચટપટી ભેળ। ભેળ તો બધાને ભાવે જ છે અને તહેવાર હોય અને ભેળ ન ખાય એવું તો બને જ નહીં। ચાલો આપણે ભેળ બનાવી લઈએ। સૌપ્રથમ આપણે ચટણી બનાવી લઈશું। ખાટી મીઠી ચટણી બનાવવાની છે, જેના માટે મેં આંબલી પલાળેલી હતી। 15 મિનિટ માટે મેં ગરમ પાણીમાં પલાળેલી હતી। એ 1 બાઉલ જેટલી છે। હવે આપણે એને પીસી લઈશું। મિક્સર જારમાં આપણે આંબલીને એડ કરી દીધી છે। હવે આપણે એની અંદર ગોળ ઉમેરીશું। ગોળ આપણે 3 ચમચી જેટલો ઉમેરવાનો છે। એને પણ પીસી લેશું। આપણી ખાટી મીઠી ચટણી છે બનીને રેડી થઈ ગઈ છે। હવે આપણે એને ગાળી લેશું, જેથી કરીને જે વધારાનો કચરો છે એ નીકળી જાય। આપણી ખાટી મીઠી ચટણી છે એ બનીને રેડી થઈ ગઈ છે। હવે આપણે એને કલર આપી દઈશું। એના માટે મેં ચટણીમાં લાલ મરચું પાવડર એડ કરેલો છે। હવે આપણે તીખી ચટણી બનાવી લઈએ, જેના માટે મેં 5 થી 6 લસણની કરી એડ કરેલી છે। આદુનો ટુકડો એડ કરેલો છે। લાલ મરચાં છે પાણીમાં પલાળેલા હતા ગરમ પાણીમાં, એ પણ એડ કરેલા છે। લાલ મરચું પાવડર છે એ ઉમેરેલું છે। મીઠું ઉમેરેલું છે। દાળિયા છે એ અડધા બાઉલ જેટલા ઉમેરેલા છે અને ધાણા જીરું પાવડર। હવે આપણે એને પણ પીસી લઈએ। આપણી તીખી ચટણી છે એ પણ સરસ રીતે થઈ ગઈ છે। આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। જો તમને ઠીક લાગે તો તમે એમાં પાણી ઉમેરી શકો છો। ભેળ માટેના બટાકા આપણે પહેલેથી જ બાફેલા હતા। હવે આપણે એના ટુકડા કરી લઈએ। તમારે જેટલા બટાકા ઉમેરવા હોય એટલા તમે બાફી લેજો। બટાકાના નાના નાના ટુકડા કરવાના છે। બટાકાના ટુકડા રેડી થઈ ગયા છે। આપણે એને સાઈડમાં રાખી દઈશું। હવે એક તપેલીમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેની અંદર આપણે કાચા બી છે એને તળી લેશું। ભેળમાં કાચા બી તળેલા હોય તો સરસ લાગે છે। તૈયાર લેવા એના કરતાં આપણે ઘરે તળી લેવા। બી તળાઈ જાય એટલે બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। આપણા બી બધા તળાઈ ગયા છે। હવે એ જ તેલમાં આપણે મમરા છે એ એડ કરી દઈશું। મમરાનો વઘાર કરવાનો છે, એના માટે આપણે હળદર ઉમેરેલી છે, મીઠું ઉમેરેલું છે અને મમરાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને એ કુરકુરા થઈ જાય। આપણા મમરા છે એ સરસ રીતે કુરકુરા થઈ ગયા છે। ભેળ માટેની બધી સામગ્રી રેડી થઈ ગઈ છે। હવે આપણે એને મિક્સ કરી લઈએ। સૌપ્રથમ એક બાઉલમાં મમરા લેશું, તેની ઉપર આપણે તીખી દાળ છે એડ કરેલી છે। ત્યારબાદ સેવ ઉમેરીશું। ત્યારબાદ ડુંગળી ઉમેરવાની છે। એક પછી એક મસાલા ઉમેરતા જશું અને ભેળને મિક્સ કરી લેશું। ત્યારબાદ ટમેટા ઉમેરીશું। બટાકાના ટુકડા છે એને પણ એડ કરી દઈએ। લીલા મરચાં છે એને પણ એડ કરી દઈએ। તમારા સ્વાદ મુજબ તમે એડ કરજો। હવે આપણે ચટણી એડ કરશું। બંને ચટણી સાથે જ એડ કરી દઈશું સ્વાદ મુજબ। કોથમીર એડ કરશું। દાડમના દાણા છે એને પણ એડ કરી દઈએ। ભેળને બરોબર મિક્સ કરી લઈએ એટલે એક રસ બની જાય। સરસ રીતે આપણી ચટપટી ભેળ તૈયાર થઈ જાય। આપણી ભેળ મિક્સ થઈ ગઈ છે। હવે આપણે એને સર્વ કરી લેશું। સર્વ કરવા માટે એક પ્લેટમાં મેં ભેળ ઉમેરેલી છે। ભેળને ગાર્નિશિંગ કરશું। ટમેટા ઉમેરી દઈએ, કોથમીર ઉમેરી દઈએ, સેવ ઉપરથી ઉમેરશું। દાળ છે તીખી એને પણ એડ કરી દઈએ। દાડમના દાણા એડ કરી દીધા છે। સિંગ છે એને પણ એડ કરી દઈએ। એના વગર તો ભેળ અધૂરી જ છે।
આપણી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.